આજરોજ તારીખ 24/11/2021 બુધવાર અમે બધા કામરેજ તાલુકા, માંગરોલ તાલુકા, માંડવી તાલુકાના મુસ્લિમ ભાઈઓ કામરેજ તાલુકા મામલતદાર કચેરી પર ઉપસ્થિત થયા છે। જમિયતે ઉલમા હિન્દ જે 110 વર્ષ જૂની સંસ્થા, જેનો એકમાત્ર મકસદ ભારતને અંગ્રેજોથી આઝાદ કરાવવાનો હતો અને ત્યારબાદ અહીંના રહેતા દરેક વર્ગ, ચાહે તે મુસલમાન હોય, બેકવર્ડ હોય, દલિત હોય, એમના હકોનું રક્ષણ કરવા અને મજલૂમોને સાથ આપવાનો એકમાત્ર મકસદ છે। એવી સંસ્થા તરફથી આજે અમે બધા મુસ્લિમ ભાઈઓ જે યુપીના અંદર જે એક માજી મિનિસ્ટર વકફ બોર્ડના ચેરમેન હતા વસીમ રિઝવી, જે ભાઈએ ઇરાદાપૂર્વક એક વખત નહીં અનેક વખત મુસલમાનોના નહીં બલકે સારી ઇન્સાનિયતના મહાન पैगंबर मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम विरुद्ध જે અભદ્ર ટિપ્પણી કરી છે, વારંવાર વિરોધ થવા છતાં, વારંવાર મુખાલફત થવા છતાં હજુ સુધી એની ધરપકડ થઈ નથી। આ જોતા અમને એવું લાગે છે કે સરકાર આ બારામાં ગંભીર નથી। તો અમે આ બધા કારણોને લઈ આજે મામલતદાર કચેરીમાં સાહેબને વિનંતી કરવા આવે છે કે અમારા તરફથી તમે રજૂઆત કરો કે એક ભારતના બંધારણમાં એટલા હક અમને આપવામાં આવ્યા છે કે કોઈ કામ બંધારણ વિરુદ્ધ થાય તો સરકારને એની જાણકારી કરવામાં આવે। તો અમે સરકારથી અપેક્ષા રાખીએ છીએ કે સૌથી પહેલાં તો એની ધરપકડ કરવામાં આવે અને ત્યારબાદ એણે જે મોહમ્મદ પૈગંબર સાહેબ વિરુદ્ધ જે કિતાબો લખી છે એને તાત્કાલિક ધોરણે બેન કરવામાં આવે। અને અમે બીજી બી એવી વિનંતી કરવામાં આવે છે કે ભાઈ ઘણી વખત આવા બધા પ્રોપેગન્ડા ઊભા થયા છે, એના પહેલાં પણ મોહમ્મદ પૈગંબર સાહેબ વિરુદ્ધ મહિને 2 મહિને એવી ખબર આવતા જ રહે છે। તો અમે સરકારને એમ જાણ કરવામાં આવીએ છીએ કે અમે આજ સુધી મુસ્લિમ કોમે કોઈ દિવસ લો એન્ડ ઓર્ડર હાથમાં લીધો નથી, કોઈ દળો કોઈ કામ ખોટું કર્યું નથી, પણ એનો મતલબ એવો નથી કે તમે અમારા જજ્બાતથી રમો અને મુસ્લિમોને ઉભારો। અમે કોઈ કામ એવું કરવા માંગતા નથી। અમે લોકશાહીને માનવાવાળા લોકો છે, અમે ભારતની આઝાદીને માનવાવાળા લોકો છે, ભારતની આઝાદીમાં હિસ્સો લેનાર લોકો છે। આજે ફરી એક વખત અમે આ એલાન કરે છે કે તાત્કાલિક ધોરણમાં જે છે તે વસીમ રિઝવીની જે મલઉન છે જેને ધરપકડ કરવામાં આવે ને એ કિતાબ પર બેન કરવામાં આવે, એ જ વિનંતી। અને અગર સરકાર સુધી અમારી વાત પહોંચે તો એક લાસ્ટ વાત એ છે કે વારંવાર એવું બને કેમ છે કે સરકાર એ બારામાં ઘણી નરમ હોય એવું લાગે છે। કોઈ એવો કાયદો સંસદમાં પાસ કરવામાં આવે કે કોઈ પણ કોમના વિદ્વાન અને કોઈ પણ કોમના વડા અને કોઈ પણ જે ધર્મગુરુ હોય એના વિરુદ્ધ કોઈ અભદ્ર ટિપ્પણી કરે કે એમના વિરુદ્ધ કંઈ બોલે તો તાત્કાલિક એની ધરપકડ કરવામાં આવે।